કફની રોજિંદી તકલીફ દૂર કરવાના આયુર્વેદિક ઉપચાર ભાગ 2 1. પાણી ગરમ કરીને એમાં 1 ચમચી મધ અને 2 ચમચી લીંબુનો રસ ભેળવીને એ પાણી પી જાઓ. આ ઉપાયથી તમારું ગળું સાફ થશે, કારણ કે લીંબુ કફને કાપવાનું કામ કરશે અને મધથી ગળાને આરામ મળશે. 2 કપ પાણી લઈને તેમાં 15 થી 20 મરી ખાંડીને નાખો અને તેને ઉકાળો. હવે જ્યારે આ પાણી ચોથા ભાગનું રહે ત્યારે તેને ગાળીને તેમાં 1 ચમચી મધ ઉમેરો. આ પાણીનું સવાર સાંજ સેવન કરો. આ હોમમેડ ઉકાળાથી કફવાળી ઉધરસ અને કફ બંનેથી છુટકારો મેળવી શકાય છે.